હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું મુંબઈની ખૂબ જ ફેમસ એવી વડાપાઉં સાથે સર્વ થતી લસણની સૂકી ચટણી. મુંબઈના વડાપાઉં આ ચટણી વગર અધૂરા ગણવામાં આવે છે, તો આ એકદમ સ્પેશિયલ ચટણી છે મુંબઈની, જે આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. અને આ ચટણીને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને ફ્રીજમાં 3 થી 4 મહિના સુધી એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર કરીને પણ રાખી શકો છો. અને આ ચટણીની એક ખાસ વાત એ પણ છે કે વડાપાઉં સિવાય પણ તમે આને ઇડલી, ઢોસા, પરાઠા, ઉત્તપમ, ચાટ કે બીજી કોઈ પણ રેસીપી બનાવવામાં યુઝ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેનની અંદર 1/3 કપ એટલે કે ગ્રામમાં 22 થી 25 ગ્રામ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. જે સૂકા કોપરાની વાટી આવે છે એને જ મેં છીણીને લીધી છે. હવે આપણે એને ધીમા તાપે સતત હલાવતા રહીને સહેજ કલર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનું છે, જેથી એમાં જે કંઈ પણ ભેજ હોય એ નીકળી જાય. અહીંયા તમે જોઈ શકો છો કે 1 થી 1.5 મિનિટમાં આ એકદમ સરસ લાલ થઈ ગયું છે. હવે આપણે તરત જ એને એક પ્લેટની અંદર કાઢી લઈએ. હવે આપણે સેમ પેનની અંદર 1 ટેબલસ્પૂન એટલે કે 1 મોટી ચમચી જેટલા સિંગદાણા ઉમેરીશું, 1 ટેબલસ્પૂન સૂકા આખા ધાણા ઉમેરીશું, 1/2 ટેબલસ્પૂન એટલે કે અડધી મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું, 12 થી 15 લસણની કળી ઉમેરીશું. અને આ બધી જ વસ્તુને આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને શેકી લેવાનું છે, જેથી કંઈ પણ બળે નહીં. બધી જ વસ્તુનો જે શેકાવાનો ટાઈમિંગ છે એ અલગ અલગ હોય છે, એટલે આપણે અલગ અલગ જ શેકીશું, જેથી કંઈ પણ બળી ના જાય. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મસાલાનો કલર થોડોક બદલાઈ ગયો છે અને એમાંથી એકદમ સરસ સુગંધ આવવાનું પણ શરૂ થઈ ગયું છે. તો સેમ પ્લેટમાં કાઢીને એને પણ આપણે ઠંડુ થવા દઈએ. હવે આપણે સેમ પેનની અંદર 4 સૂકા કાશ્મીરી લાલ મરચાં ઉમેરીશું, જેને આપણે હાથથી નાના નાના તોડીને ઉમેરીશું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ચટણીનો કલર ખૂબ જ સરસ આવશે. તો આ રીતે જો હાથથી નાના નાના તોડીને ઉમેરીશું તો એને શેકાવવામાં પણ સરળતા રહેશે. તો આની સાથે જ આપણે એની અંદર 5 તીખા સૂકા લાલ મરચાં પણ ઉમેરી દઈશું. એને પણ આપણે હાથથી આ રીતે નાના નાના ટુકડામાં તોડીને જ ઉમેરીશું. અને મરચાંની અંદર જે બિયા છે એ આપણે કાઢવાના નથી, એને પણ આપણે સાથે જ પીસી લઈશું. તો હવે આને પણ આપણે સતત હલાવતા રહીને 1 થી 1.5 મિનિટ માટે ધીમા તાપે શેકી લઈએ. તો 1 થી 1.5 મિનિટમાં જ મરચાં આપણા સરસ શેકાઈ ગયા છે, તો એને પણ આપણે સેમ પ્લેટની અંદર કાઢી લઈએ. અને જ્યારે બધી જ વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ જાય ત્યારે આપણે મિક્સર જારમાં એડ કરીને એને સહેજ અધકચરું રહે એ રીતે પીસી લઈશું. ધ્યાન રાખવું કે બધું સરસ ઠંડુ થાય એ પછી જ એને પીસવાનું છે. તો પીસતી વખતે જેમાં 1 ચમચી મીઠું પણ ઉમેરી દઈએ અને મિક્સરને ઝટકા આપીને એને પીસી લઈએ. તો અહીંયા મેં મિક્સરને ઝટકા આપીને એટલે કે બટનને ચાલુ બંધ કરીને ચટણીને પીસી છે. જો તમે મિક્સરને કન્ટિન્યુઅસ ચલાવશો તો ચટણીમાંથી તેલ અલગ થઈ જશે અને આ રીતની અધકચરી ચટણી નહીં બને. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. આ આપણી મુંબઈની ફેમસ એવી વડાપાઉંની સૂકી ચટણી બનીને તૈયાર છે. વડાપાઉંની રેસીપી જો તમારે જોવી હોય તો હું તમારી સાથે નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસ શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.